હાલમાં નોવેલ કોવિડ-19ની મહામારી પ્રવર્તી રહેલ છે, જે બાબતે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સમયાંતરે નોવેલ કોરોના વાયરસને ફેલાવતો અટકાવવા માટે વિવિધ માર્ગદર્શિકાઓ જાહેર કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ પાટણ જિલ્લાના ભીલવણ તાલુકા સરસ્વતી ગામના હજરબેન અબ્દુલ ખોરજિયા નામના ઈસમ પાટણ સદભાવ હોસ્પિટલમાં તારીખ 17/21/22/4/2020ના દિવસે સારવાર લીધી હતી. આ ઈસમ કોરોના પોઝિટિવ જાહેર થયેલ હોવાથી સદભાવ હોસ્પિટલ પાટણ ખાતે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના 14 જેટલા વ્યક્તિઓ ઉક્ત સમય ગારામાં સારવાર લીધેલ હોય. કોરોના સંક્રમણને અટકાવવા માટે તમામે 14 વ્યક્તિઓને હોમ ક્વોરન્ટાઇન કરવા માટે કાંકરેજ મામલતદાર દ્વારા લેખિતમાં આદેશ કરવામાં આવે છે. ત્યારે કાંકરેજ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો હાલમાં પાટણ ખાતે આવેલી સદભાવના હોસ્પિટલને ક્વોરન્ટાઇન કરવામાં આવી છે. જહેરસિંહ વાઘેલા, ZSTV કાંકરેજ.